ભેંસ વેચવાની છે તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે. એક ટાઈમનું દૂધ 23 લીટર દૂધ છે. એક ટાઈમનું દૂધ 23 લીટર અને તાત્કાલિક વેચવાની છે. વિડીયો પૂરો જોજો, તમને ટોટલ માહિતી મળી જશે. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, જેથી આવા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. અને વિડીયો શેર પણ કરજો, બીજા મિત્રને આ ભેંસ લેવાની હોય તો આસાનીથી મળી જાય. વિડીયો શેર ખૂબ જ ઓછા થઈ રહ્યા છે, તો વિડીયો શેર કરો એટલી અપીલ છે કે જેથી બીજા મિત્રને મદદ થઈ શકે. વિડીયો શેર કરવો એકદમ ફ્રી છે, મફત છે. ભેંસ તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. માત્ર ને માત્ર વ્યાવાની અંદર, એટલે કે 10 દિવસની કાચી છે. 10 દિવસની અંદર ભેંસ વ્યાઈ જશે તો તાત્કાલિક તમે ભેંસના માલિકનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું તમને વિડીયોની અંદર આપી દઈશ. તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. તમે વિડીયો અડધો મિત્રો જોઈને, અડધો વિડીયો જોઈને છોડી દેશો તો તમને ટોટલ માહિતી નહીં મળે. તો પછી તમે કોમેન્ટ કરશો કે આ ભેંસ ક્યાં જોવા મળશે, કિંમત કેટલી છે. તો તમે એક વખત વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને પૂરી માહિતી બધા વિડીયોની અંદર પ્રોવાઈડ કરું છું. વધારે ભેંસની વાત કરું તો 2 ભેંસ છે જે તાત્કાલિક વેચવાની છે. બંને ભેંસની હું તમને માહિતી આપી દઈશ. એક ભેંસ છે તે બીજા વેતરમાં છે અને બીજી ભેંસ છે તે ત્રીજા વેતરમાં છે. બંને ભેંસ વેચવાની છે અને ભેંસ માત્ર 10 દિવસની અંદર વ્યાઈ જશે. 10 દિવસની કાચી છે અને ફૂલ જવાબદારી ભેંસની. એક ભેંસ 10 લીટર દૂધ આપે છે અને બીજી ભેંસ 13 લીટર દૂધ આપે છે. એક ટાઈમનું દૂધ 10 લીટર અને 13 લીટર. 13 લીટર દૂધ આપે છે તે ભેંસની કિંમત 1,90,000 અને 10 લીટર દૂધ આપે છે તેની કિંમત 1,45,000 કિંમત. રૂબરૂ સ્થળ ઉપર બંનેની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભાણવર, જિલ્લો દ્વારકા અને કાટકોલા ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો ભેંસના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ તમને ભેંસના માલિકનું નામ 90 160 વાળા નંબર મળશે. પણ તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 21 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ભેંસનો વિડીયો ગોતવાનો રહેશે, કેમ કે એક દિવસની અંદર 8 થી 10 વિડીયો અપલોડ થાય છે યુટ્યુબ ચેનલ ઉપર. તો નવા વિડીયો ઉપર જોવા મળશે અને જૂના વિડીયો નીચે હોય છે. તો નીચે સ્ક્રોલ કરી આ ભેંસનો વિડીયો ગોતવાનો. વિડીયો નીચે 90 160 વાળા નંબર હોય તેમાં ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.